व्याकृत उपासनयोः समुच्चिशिषया प्रत्येकं निन्दावच्यते। हवे आ बारमाथी वाणीने त्रण मंत्रमां स्तुति आपणने व्याकृत अने अव्याकृत अव्यक्त अने व्यक्त कारण अने कार्य जे उपाधि छे ए बन्नेनी कारण कार्य जे परमात्मा अव्यक्त छे बन्नेनी उपासनानो समुच्चय करवा माटे एने के अपना जीवन में बंने समुच्चय हो जाइए बंने उपासना हो जाइए ईश्वर की उपासना तो खरी ईश्वर अव्याकृत अनव्याकृत अव्यक्त अनव्यक्त कारण अन कार्य समष्टि अन व्यष्टि आ बने व्यक्त होने ये बने रूप में रहेला ईश्वर की आराधना एक उपासना समुच्चय हो जाइए एनु कारण समझा कि बंने स्वतंत्र फल है अर्थात अव्यक्त नहीं कि अव्याकृत उपासना फल है व्याकृत उपासना फल से माटे खरेखर तो बंने जीवन में आदर्श हो जाइए अंशता मंत्र में बंने निंदा है अंधन तम प्रवेश ये असंभूत उपासते संभवनम संभूति उत्पन्न हो संभूति उत्पत्ति सायस्य कार्यस्य सा तत् सा संभूति। तो चर्चा करते प्रमाण है संभूति में तो उत्पत्ति होता है कुछ उत्पत्ति द्वारा लक्षणावृत्ति थी कार्य निर्देश कराम आयो उत्पत्ति जो धर्म है वो कार्य है संभूति। धर्म शब्द है धर्मिणी लाक्षणिक आम उत्पत्ति धर्म से कार्य अने ये शब्द एनो जो धर्मी अर्थात जो कार्य से एना अर्थ में वपराय से संबंध कार्य व्यष्टि व्यक्त व्याकृत तस्या अन्य असंभूति यदि अन्य जैसे न असंभूति प्रकृति कारण कार्य से अन्य से
कारण संभूति। आ रीते शंकराचार्य महाराजे संभूति ने संभूति शब्द अर्थ कार्य ने कारण एम कर व्यक्त अव्यक्त व्याकृत अव्याकृत कार्य कारण व्यष्टि समष्टि आ प्रकार अविद्याकृताख्या अविद्या अव्याकृताख्याताम असंभूति अव्याकृताख्याम प्रकृति कारण अविद्या ये उपासना ये लोगों ना जीवन में अविद्या ने उपासना से उपासना फल से सदा पर अविद्या ने उपासना होने कारण अविद्या में रत होने कारण मनुष्य अविद्या ने अंधकार में अगर है अंधकार में प्रवेश करे तो खरुच काम करना बीज भूताम दर्शनात्मिका विद्या उपासना उपासना प्रकृति ने करे से कारण ने करे से छता पर एम बधु काम ने करुण बीज तो रहेलू है। अग्नि कहो भाव रहे कि प्रकृति की आराधना करे ने प्रकृति नो साक्षात्कार करवा छता पर मनुष्य अविज्ञान मुक्त थो ए रीते अविद्या ने गाढ़ अंधकार काम आए चेतत अनुरूपमेव अनंतमः अदर्शनात्मकं प्रविशन्ति। तो ये प्रकृति अविद्या ने अनुरूप जो गाढ़ अंधकार से एमां प्रवेश करे से एमां जे रहे ततो भूयैव प्रियतमः यौ संभूत्यामृताः ततः तस्माद् भूयः बहुतरमेव एथी में वधारे गाढ़ अंधकारमां ए लोग प्रवेश करे छे जे लोगो कार्य ब्रह्ममां मात्र व्यक्ति की उपासना में लगे रहे। आगे चर्चा करी थी प्रमाण अव्यक्त की उपासना में लगे रहे व्यक्त अनादर करवो व्यक्ति की उपासना में लगे रहे अव्यक्त अनादर करो आम खरेखर तो अनादर नहीं निंदा है। उपासना करता हो आराधना करें निंदा तो नहीं जो पर एक वस्तु में आप रत रही है एम रचा पचा रही है એને કારણે બીજાનો જે અનાદર થતો હોય એ અનાદર એમાં નિંદા છે। ટૂંકમાં અસંભૂતિનો કે સંભૂતિમાં બેમાં એકેનો અનાદર ન થવો જોઈએ બંધનો આદર થવો જોઈએ। એવું કેમ કહો છો તો તેરમા મંત્રમાં સમજાવે છે અન્ય દેવાહુ સંભવાદ अन्यदाहुरसंभवाद इति शुश्रमधीराणां येनस्तद्विचक्षिरे। अन्यदेवफलं आहुः संभवात् आ मंत्रमां संभव न संभव शब्द प्रयोग करवायो जेने वडे आगला मंत्रमां સંભૂત ને સંભૂતિ કામ આવ્યું એ જ મારા મંત્રમાં સંભવ ને અસંભવ ભૂ ધાતુમાંથી જે બંને શબ્દ બનેલા છે એમાં એટલે અર્થ એક જ થાય છે। અન્ય દેવ ફલમ આહુ સંભવાત જે લોકો સંભૂતિની વ્યાકૃત ઉપાસના કરે છે એને એક પ્રકારનું ફળ મળે છે। અન્ય દાહુ અસંભવાત પણ જે લોકો અવ્યાકૃતની પૃથ્વીની ઉપાસના કરે છે એને બીજા પ્રકારનું ફળ મળે છે। આ મંત્રમાં કહે છે કે બંને ઉપાસનાનું સ્વતંત્ર ફળ છે એમ કહીને ઉપનિષદ કહેવા માંગે છે કે જે ફળ જેનું ફળ મળતું હોય જે લાભદાયી હોય બંને લાભદાયી છે જીવનમાં અને લાભદાયી હોવાને કારણે ખરેખર બંનેનો અનાદર કે નિંદા ના જ થવી જોઈએ। એ રીતે કહેવા માંગે છે કે આગળના મંત્રમાં જે નિંદા છે એનું તાત્પર્ય નિંદામાં નથી ખરેખર સમુચ્ચયમાં છે। ఇది సుశ్రమ ధీరాణా ఏనస్తత్ విచితక్షరే ఆ ప్రకారే ధీర అసాధ్యాని మహాపురుష పాసే హమేషా సాంభూ శ్రవణ కరూ జేమణ ఆ సంభూతి అనే సంభూతి ఉపాసన రహస్య అమారే సమక్ష ప్రకట కరి హోయ ఎవా మహాపురుష పాసే అమె జాణీ చే એટલે કે આ કે અમારું સ્વતંત્ર વચન નથી આ તો પરંપરાગત જે ઉપદેશ છે એ ઉપદેશ પ્રમાણમાં વચન છે। તો ભાષ્ય કહે છે 35મા પાના પર
છેલ્લો પહેરે ગયા. અધુના ઉભયો ઉપાસનયો સમુચ્ચય કારણં અવયવફલં અવયવફલભેદં આહ અન્યદેવ ઇતિ. અધુના હવે ઉભયો ઉપાસનયો આ બંનેની ઉપાસનાનું સમુચ્ચય કારણં, આ બંનેની ઉપાસનાનું સમુચ્ચય થાય માટે કારણ છે. શું કારણ છે? અવયવ ફલભેદમાં. તો બંનેના સમુચ્ચય થાય અર્થાત બંનેની ઉપાસના કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં અવ્યાકૃત અને વ્યાકૃત કારણ અને કાર્ય બંનેની ઉપાસના હોય તો એ કુલ ઉપાસનાના બંને અવયવ થયા. જો આપણે બંને કરતા હોઈએ, કારણની ઉપાસનામાં હોય અને કાર્યની ઉપાસના હોય, તો કારણ અને કાર્ય ઉપાસના એ સંપૂર્ણ ઉપાસના અંગ બન્યા. તો અવયવ બન્યા અવયવ ફલભેદમ, એ પ્રત્યેક અવયવનું ફળ છે. એકૈકસ્ય ફલભેદમ, પ્રત્યેક ઉપાસના જે ફળ છે એ ફળ, એ વિશેષ ફળ છે. એ કહે છે અન્ય દેવતે. હવે આગળ કહેશે ભાષ્યમાં, અન્ય દેવ પૃથગેવાહુ ફલમ સંભવાત સંભૂતે કાર્યબ્રહ્મોપાસનાદ અણિમાદી ઐશ્વર્યલક્ષણમ વ્યાખ્યાતવંત ઇત્યર્થ. અન્યદેવ પૃથગેવ આહુ ફલમ સંભવાત સંભૂતે કાર્યબ્રહ્મ ઉપાસના. સંભવાત અર્થ કર્યો સંભૂતે, એનો અર્થ કર્યો કાર્યબ્રહ્મ ઉપાસના. સંભૂતિ હતા સંભૂતિની ઉપાસનાથી, કાર્યબ્રહ્મની ઉપાસનાથી. જશે તો બ્રહ્મની પરમાત્માની અભિવ્યક્તિ છે. દ્વાવિમૌ પુરુષૌ લોકે ક્ષરશ્ચાક્ષરેવ ચ ક્ષરઃ સર્વાણી ભૂતાનિ કૂટસ્થો ક્ષર ઉચ્યતે. આમ ક્ષરપુરુષ અક્ષરપુરુષ આ બે પ્રકારની પરમાત્માની અભિવ્યક્તિ છે. ક્ષરઃ સર્વાણી ભૂતાનિ, આ સમગ્ર ભૂત અને ભૌતિક જગત છે જે ક્ષર છે અર્થાત પરિવર્તનશીલ છે, નશ્વર છે, એ ભગવાન ક્ષર પુરુષ કહેવાય. ભગવાનની ક્ષર કે પરિવર્તનશીલ અભિવ્યક્તિ એ રૂપમાં ભગવાન જ પ્રગટ થયો છે. અને માટે ઉપાસના એટલે આપણે કોઈ જળની ઉપાસના કરતા નથી, પરંતુ અક્ષર અર્થાત પરિવર્તનશીલ નામ દ્વારા જે ચૈતન્ય એ ઉપાધિ વ્યક્ત થયો છે. તો વેશ છે, અક્ષર અર્થાત પરિવર્તનશીલ વેશ છે, એ દ્વારા જે પરમાત્મા છે એની ઉપાસના છે. અને એની પરાકાષ્ઠા એટલે હિરણ્યગર્ભ. આપણે જ્યારે અર્થ કર્યો કે સંભૂતિનો અર્થ થાય કાર્ય, વ્યષ્ટિઓ પણ થાય, અને વ્યષ્ટિ એટલે વ્યક્ત થયું છે જે કે આપણે દ્રષ્ટિગોચર જે વ્યક્ત છે. અને એની પરાકાષ્ઠા છે તો કે હિરણ્યગર્ભ. એટલે જે લોકો વ્યક્તની હિરણ્યગર્ભ સુધીની, ઈશ્વરની હિરણ્યગર્ભ સુધીની અભિવ્યક્તિ છે એની ઉપાસના કરે છે. ઉપાસના અર્થ છે હિરણ્યગર્ભનું સતત ચિંતન કરવું. ઉપાસના અર્થાત સજાતીય વૃત્તિ પ્રવાહ, એ જ પ્રકારનો વૃત્તિનો પ્રવાહ સતત જાગી રાખવો. આપણે ઈષ્ટ દેવતાની ઉપાસના કરતા હોઈએ, એ જ વખતે આવી ઉપાસનાઓ હતી. હવે આપણે ઈષ્ટ દેવતાની ઉપાસના કરીએ, રામચંદ્રજીની, કૃષ્ણ ભગવાનની, ગણેશજીની, શિવજીની. અને એની ઉપાસના અર્થાત એનું નામ હોય, રૂપ હોય, એનો કોઈ ગુણ હોય, સ્વભાવ હોય, એમની કોઈ વિભૂતિ હોય, એનું સતત ચિંતન. બસ એક પ્રકારની વિચારધારા મનમાં જાળવી રાખવું, એનું નામ છે ઉપાસના. એ પ્રમાણે કરવાથી આપણું મન પણ ધીમે ધીમે એ જ આકાર ધારણ કરે છે. બહુ જ લાંબો સમય કરવામાં આવે, નિરંતર દીર્ઘકાળ સુધી કરવામાં આવે, અને ઉત્સાહપૂર્વક કરવામાં આવે, શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે, તો આપણા મનનો સ્વભાવ છે કે જે પ્રકારનો વિચાર સરત કરવામાં આવે એ પ્રકારનો બની જાય. એનો અર્થ એ તો બનવાની પ્રક્રિયા છે.
ઉપાસના એટલે આપણા મનમાં પરિવર્તન લાવવાનું. એટલે સિદ્ધાંતની દ્રષ્ટિએ સંભવ છે કે આ મન આ પ્રકારે ઈષ્ટ દેવતાનું ચિંતન કરતા કરતા એ પ્રે બની જાય. ઈષ્ટ દેવતા હિરણ્ય ગર્ભ હોય, હિરણ્ય ગર્ભ સમષ્ટિ સૂક્ષ્મ શરીર, હિરણ્ય ગર્ભ સગુણ બ્રહ્મ, જેને આપણે સગુણ બ્રહ્મ કહીએ એને હિરણ્ય ગર્ભ કહેવામાં આવે. જે બધા જ્ઞાનનો બધી શક્તિનો બધા કરુણ આશ્રય છે, જ્ઞાન શક્તિ ઈચ્છા શક્તિ ક્રિયાશક્તિ એ બધાનો આશ્રય એને હિરણ્ય ગર્ભ. ટૂંકમાં એ સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે, સમગ્ર જગત સાથે જેનું તાદાત્મ્ય છે, સમસ્ત સૂક્ષ્મ શરીર એ હિરણ્ય ગર્ભ સગુણ બ્રહ્મ. તો એ તો સંસ્કાર આવ્યા હિરણ્ય ગર્ભની ઉપાસના, સગુણ બ્રહ્મની ઉપાસના કરવી. હું હિરણ્ય ગર્ભ છું, સગુણ બ્રહ્મ છું, સર્વવ્યાપક છું, સર્વમાત્મા છું, એ પ્રકારની ઉપાસના કરવી. તો હિરણ્ય ગર્ભ બધી શક્તિનો આશ્રય છે. એટલે કહે છે કે અહીં મારી ઐશ્વર્ય લક્ષણમ ફલમ આહુ વ્યાખ્યાતમ દૈત્યાર્થ. તું જેની ઉપાસના કરી એના જેવા બની, એટલે હિરણ્ય ગર્ભમાં બધા પ્રકારની શક્તિઓ છે. એટલે સંભવ છે કે હિરણ્ય ગર્ભની દીર્ઘકાળથી ઉપાસના કરતા કરતા આ ઉપાસક છે એ પણ હિરણ્ય ગર્ભના ગુણો પ્રાપ્ત કરે, અને એ પણ આની માં મહિમા લઘિમા વગેરે જે શક્તિઓ છે એ પ્રાપ્ત કરે. તો કે હિરણ્ય ગર્ભ ઉપાસનાથી આ પ્રકારનું ફળ મળે છે. પછી આ સમૃદ્ધિ ઉપાસના જ્યારે કહે છે તથા ચ અન્યદ આહુ અસંભવાદ અસંભૂતે અવ્યાકૃતા અવ્યક્તોપાસના યદુક્તમ અંજંતમ પ્રવિશંતે ઇતિ પ્રકૃતિલયઃ ઇતિ ચ પૌરાણિકૈઃ ઉચ્યતે ઇત્યેવં શુશ્રુમધીરાણાં વચનમ યેનસ્તદ્નિચચક્ષુરે વ્યાકૃત અવ્યાકૃતોપાસનફલમ વ્યાખ્યાતવંત ઇત્યર્થ. તથા ચ અને વૈ અન્યતાહુ અસંભવાત અસંભૂતે ઉપાસનાત અસંભૂતેની અવ્યાકૃતાત એટલે અવ્યાકૃત ઉપાસનાત તો વ્યાકૃતની ઉપાસનાથી કારણની ઉપાસનાથી પ્રકૃતિની ઉપાસનાથી સુષુપ્તિ કારણ અવસ્થા છે અને સ્વપ્ન જાગ્રત એ વ્યક્ત અવસ્થા છે. સ્વપ્ન અર્ધ વ્યક્ત અવસ્થા છે, જાગ્રત પૂર્ણ વ્યક્ત અવસ્થા છે. તો જે સુષુપ્તિની અવસ્થા છે, પ્રલયની અવસ્થા છે, કારણની અવસ્થા છે, ત્યાં કોઈ પ્રકારના ભેદભાવ અહીં વ્યક્ત નથી, અવ્યક્ત. જે માટેના પિંડમાં બધા ગળાઓ અવ્યક્ત અવસ્થામાં છે એટલે એને અવ્યાકૃત અવસ્થા, તેનો ભેદભાવ જણાતો નથી. એ અવસ્થા જ્યાં કોઈ પ્રકારનો ભેદભાવ નથી, કોઈ પ્રકારનો કોઈ પ્રકારની અભિવ્યક્તિ નથી, જે અનેકપણું નથી, એવું અવ્યક્ત અવ્યાકૃત બધા ભેદ જ્યાં આગળ મટી ગયા છે. મટી ગયા છે અર્થાત લીન થઈ ગયા છે. સુષુપ્તિમાં જેવી રીતે બધો જ ભેદભાવ અનેકતા લીન થઈ ગયા છે, એવી રીતે પ્રકૃતિમાં જગતની એકતા અનેક ભાવ લીન થઈ ગયો. એની ઉપાસના એટલે આ જે બધા અનેકતા વૈવિધ્યપૂર્ણ જગત છે, વૈવિધ્યપૂર્ણ જગતને નહીં તો એ વૈવિધ્યપૂર્ણ જગતનું કારણ જે વિવિધતા વગરનું છે, વિવિધતાની સંભાવનાવાળો કરો પણ વિવિધતા વગરનું, એની ઉપાસના. તો એનાથી બીજી ઉપાસના કરીએ તો એને અનુરૂપ સિદ્ધિ પ્રાપ્ત કરીએ. યદુક્તમ અન્યંતમ પ્રવિશંતિ, એ પણ અજ્ઞાન તો ખરું છતાં પણ ઉત્કૃષ્ટ પ્રકારનું અજ્ઞાન. આ સુષુપ્તની ઉપાસના નથી, સુષુપ્તિ જેવી
સુષુપ્ત એક જ વસ્તુ છે કે મનમાં તમોગુણ અંધકાર હોય છે, જ્યારે યોગી લોકો ઉપાસના કરે આરાધના કરે એની સમાધિમાં ત્યાં સત્વગુણનો પ્રકાશ હોય છે. સમાધિ સમાધિની અંદર જ્યાં એ પ્રકારે એબ્ઝોર્પ્શન અર્થાત પોતાના અહંકારમાં સંપૂર્ણ લીન થઈ રહ્યો હોય એ પ્રકારની બહુ ઉત્કૃષ્ટ અવસ્થા છે. છતાં પણ અજ્ઞાનાત્મક અવસ્થા તો કરી એ અવસ્થા પેલા ઉપાસના વેગને કારણે પ્રાપ્ત કરવામાં આવી છે. અંતેથી એ પ્રકારની સ્થિતિમાંથી બહાર નીકળ્યા પછી પણ અવિદ્યા તો જરતી નથી હોતી. હું બ્રહ્મ છું એવું જ્ઞાન ના થાય, હું બ્રહ્મનો અનુભવ થાય પણ એ પ્રકારનું જ્ઞાન ના થાય. એટલા માટે એને અંધંતમાં અંધકારમાં કહેવામાં આવે. પણ એવી કલ્પના સુષુપ્તિની અંદર તો આપણે આત્મા આનંદ અનુભવ કરતા હોઈએ, એ જ્ઞાન નથી હોતું. સુષુપ્તિનું વર્ણન બે જ થઈ શકે છે. કારણ એમ થઈ શકે કે એ તો બધા દુઃખનો અભાવ છે. જાગ્રત સ્વપ્નની અંદર તો અહંકાર મમકાર બધાને કારણે જે મહાન બોધ છે એથી જે દુઃખ છે એ અહંકાર મમકાર લીન થઈ ગયો અને એની કોઈ પોતાનો બધા બોધની રાહત માં એટલે દુઃખનો અભાવ. એટલે નૈયાયિકો વગેરે તો દુઃખના અભાવને જ મોક્ષ કહેતા હોય. દુઃખનો અભાવ કહો કે પછી સુખનો અનુભવ પણ કહો, ભલે સુષુપ્તમાં દુઃખનો અભાવ હોય પરંતુ સમાધિમાં સુખનો અનુભવ છે. એમાં લય બસ એમાં જ લીન થઈ જવું, આ લયની અવસ્થા છે. લયની સર્વોત્કૃષ્ટ અવસ્થા. એટલે કે આ પ્રકારની ઉપાસના એટલા બધા નિરીક્ષણથી કરવામાં આવી કે પ્રકૃતિ લય એવી પૌરાણિક ઉચ્ચને એ પ્રકૃતિમાં લીન થઈ જવું. જેમ કુંભકર્ણ સુષુપ્તિમાં લીન થઈ જાય 6-6 મહિના સુધી, એવી રીતે પ્રકૃતિમાં લીન થઈ ગયો પણ ઊંઘવાની જાગૃત લીન થઈ ગયા. એ પૌરાણિકો આવું કહે છે એટલે એનો આશ્રય લેવો પડે છે. તો એ પ્રકૃતિ પૌરાણિક ઉચ્ચાર થઈ ગઈ. તો આ વાયુ પુરાણમાં કહેવામાં આવે દશમન્વંતરાણી તિષ્ઠંતીન્દ્રિય ચિંતકા ભૌતિકાસુ શતમ પૂર્ણમ સહસ્રમ ત્વાભિમાનિકા બૌદ્ધા દશસહસ્રાણી તિષ્ઠંતિ જગદજ્વરા પૂર્ણમ શતસહસ્રમ તો તિષ્ઠંતિ વ્યક્તચિંતકા પુરુષમ નિર્ગુણમ પ્રાપ્ય કાલસંખ્યાન વિદ્યતે. આ પુરાણોમાં મુખ્યત્વે સાંખ્યની પ્રક્રિયાનો જ આશ્રય લેવામાં આવતો છે. પુરાણોમાં સાંખ્યનો બહુ જ પ્રભાવ છે. જ્યારે પુરાણોમાં સૃષ્ટિનું કશાનું વર્ણન થાય સાંખ્યની વસ્તુ સંભળાય. સાંખ્યની પ્રક્રિયા કેવી છે? મૂળ કારણે એ લોકો પ્રધાન કે પ્રકૃતિ કે અવ્યક્ત કે એમાંથી સૌથી પહેલાં મહત્તત્વની એટલે સમષ્ટિ બુદ્ધિને અભિવ્યક્ત થાય એટલે અહંકારની એટલે કે સમષ્ટિ અહંકારને અભિવ્યક્ત થાય. એમાંથી પંચતન્માત્રાની 5 સૂક્ષ્મતત્વને અભિવ્યક્ત થાય. એમાંથી 5 જ્ઞાનીને અભિવ્યક્ત થાય. એમાંથી 5મહાભૂતની સ્થૂળભૂતિને અભિવ્યક્ત થાય. આ પ્રકારની ક્રિયા પ્રક્રિયા બતાવે છે. કારણમાંથી સૂક્ષ્મ, સૂક્ષ્મમાંથી સ્થૂળ, આ પ્રકારની સમજાવી પ્રક્રિયા છે. તો સાંખ્યની સૃષ્ટિની પ્રક્રિયા પ્રકારની છે. પ્રકૃતિ જે કારણ છે એમાંથી મહત્ સમષ્ટિ બુદ્ધિ એમજ અહંકાર સમષ્ટિ અહંકાર પંચતન માત્ર 5 સૂક્ષ્મ મહાભૂત 5 ઇન્દ્રિયો અને 5 સ્થૂળ મહાભૂત આ જે પ્રકૃતિ અને સ્વતંત્ર પુરુષ જે ચૈતન્ય છે નિર્વિકાર ચૈતન્ય છે. તો સૃષ્ટિની પ્રક્રિયા પ્રકારે કારણમાંથી સૂક્ષ્મ, સૂક્ષ્મથી સ્થૂળમાં હોય તો લયની પ્રક્રિયા સ્થૂળમાંથી સૂક્ષ્મ અને સૂક્ષ્મની કારણમાં હોય. આ રીતે કેવી રીતે પેલા મૂળને પ્રાપ્ત કરવું? આ સંસાર વૃક્ષના મૂળમાં કેમ ગયો? સંસાર વૃક્ષમાં જ અભિવ્યક્તિ છે, સ્થૂળ અભિવ્યક્તિ છે. એમાંથી સ્થૂળ અભિવ્યક્તિ એટલે વિરાટ પુરુષ, સૂક્ષ્મ એટલે કે હિરણ્ય ગર્ભ. કલ્પના કરો કે બીજ છે એને વાવવામાં આવ્યું હોય એમાં પણ અંકુર ફૂટે, અંકુર છેવટ આખો વૃક્ષ તૈયાર થાય. આ બીજને આપણે કારણાવસ્થા કહીએ, પ્રકૃતિ કહીએ. પહેલું અંકુર ફૂટો એને આપણે હિરણ્ય ગર્ભ કહીએ. સમસ્ત સૂક્ષ્મ મોદી સમગ્ર વૃક્ષ બનવાને આપણે વિરાટ પુરુષ. તો હવે આ લયની પ્રક્રિયા એટલે એનાથી મોટી પ્રક્રિયા છે. સ્થૂળમાંથી સૂક્ષ્મ, સૂક્ષ્મથી કારણ. દેખો દશ મન્વંતરાણી
तिष्ठन्ति इंद्र चिंतकाः। जे ज्ञानेन्द्रियो साधे तादात्म साधे अनेक एक करे ये प्रबोधन विविध अभिव्यक्ति है तो ज्ञानेन्द्र अभिव्यक्ति यानी साधे जन को तादात्म साधे इंद्र चिंतकाः इंद्रियास्थ अभिव्यक्ति मान तादात्म साधा थी दस मन्वंतर सुधे प्रकृति लाए प्रकृति में लीन रहे दस मन्वंतर सुधे मन्वंतर बहुत मोटी वस्तु है बहुत है चतुर्युगी ये कितने बुद्ध थे ये देखो इसलिए बहुत है चतुर्युग एक मन्वंतर ये वो दस मन्वंतर सुधे एक चतुर्युग के लिए रखा हुआ है 45 लाख 20,000 वर्ष एक चतुर्युग એવા બહુતે ચતુર્યુગને એક મન્વંતર થાય એટલે ઘણી લેવાનું એવા 10 મન્વંતર સુધી એ લોકો પ્રકૃતિ લે એ પ્રકારની સ્થિતિ આનંદ મળે એમાં લીન રહે પ્રકૃતિમાં 10 મન્વંતર સુધી જે લોકો ઇન્દ્રિય ચિંતક ઇન્દ્રિયો સાથે તાદાત્મ્ય સાધ્યું એ જ સૂક્ષ્મ કર પંચમહાભૂત ભૌતિકા સુશતમ પૂર્ણમ એનાથી સૂક્ષ્મ પંચમહાભૂત હશે એ તાદાત્મ્ય સાધ્યું હોય એ લોકો શતમ 100 મન્વંતર સુધી પ્રકૃતિ લે માણે સહસ્રમ સ્વાભિમાનિકા એ અહંકાર છે એ તાદાત્મ્ય લોકો 1,000 મન્વંતર સુધી પ્રકૃતિ લે માં હોય બૌદ્ધા 10,000 એમાં સૂક્ષ્મ મહત્તત્વ જે છે એ તાદાત્મ્ય સાધના 10,000 મન્વંતર સુધી તિષ્ઠંતિ વિગત જ્વરા पूर्णम शतसहस्रम तो तिष्ठन्ति अव्यक्त चिंतका ये जो मन सूक्ष्म अव्यक्त मान जो है लोगो लीन हो अहम भाव हो ये लोगो 1,000 100,000 1,00,000 मनोन्तर जैसे क्या सुधी प्रकृति में हो गए पुरुषम निर्गुणम प्राप्य काल संख्या न विद्यते पर निर्गुण पुरुष से प्राप्त कर भाई कोई काल नहीं मर जाते आओ आओ पौराणिको वायु पुराण आ प्रकार वर्णन है इति एष तेषां प्रकृतिलयो वायुपुराणमा आ प्रकृतिलय क्या ही ले आवे लो ते जाने अने आ वस्तु इमे च श्लोकाः भव प्रत्ययो विदेह प्रकृतिलयानाम इति योगसूत्रे भाष्यं उद्धृतः पतञ्जलि योगसूत्रमा भव प्रत्ययो विदेह प्रकृतिलयानाम सदेन विदेह प्रकृति देहन त्याग पश्चिम प्रकृतिलय छे ए सूत्र जे छे એમાં જે ભાષ્યમાં આ વાયુ પુરાણના શ્લોકો ઉદ્ધૃત કરવામાં આવે છે તો ટૂંકમાં આવું ફળ છે પ્રકૃતિ લય કિદેવશિષ્ટમ ધીરાણા વચનમ એ નસ્તદ નિષક્ષરે આ પ્રકાર ધીર અર્થા જ્ઞાની મહાપુરુષો જે છે એમના વચન અમે સાંભળ્યું છે જેમણે વ્યાકૃત અવ્યાકૃત ઉપાસના ફલમ વ્યાખ્યાતવંત વ્યાકૃત અવ્યાકૃત ઉપાસનાની ફળની વ્યાખ્યા જે મને કરી એવા મહાપુરુષ પાસેથી અમે આ શ્રવણ કર્યું છે એટલે આ મંત્રનો હેતુ એ છે કે બંનેની સ્વતંત્ર ફળ છે એટલે પરિણામ રૂપે 14મા મંત્રમાં કહે છે ભાષ્યમાં કહે છે પહેલા यतः एवं अतः समुच्चयः सम्भूते असम्भूत्युपासनयोः युक्तः एव एकपुरुषार्थत्वाच्च इत्याह यता एवं कारण काम छे कारण के संबोधि न संबोधि बने उपासना स्वतंत्र फल छे बने फल राय छे बने लाभ राय छे माने बे एक नहीं खरेखर तो एनो निषेध न करो तो ये कि बने एक ने छोड़ू ना जोइए भले 12वा मंत्र ना क्या मावे कि प्रत्येक ने उपासना निंदा भले करा मावे तो निंदा नो तात्पर्य मात्र व्यक्तिगत એટલે ઉપાસના નિંદા પરંતુ બંધના સમુચ્ય માટે કામ આવ્યું અને એથી બંધનો સ્વતંત્ર ભાવના કારણે બંધનો લાભ લેવો જોઈએ મનુષ્ય
अतः समुच्चय है संभूति संभूति उपासना युक्त है वे भी संभूति न संभूति बंदी उपासना समुच्चय योग्य क्यों एक पुरुषार्थत्वाच एक तो बंदे नहीं बंधन स्वतंत्र हो चाहे माड़ बंधन हो समुच्चय समझिए बंदे एक पुरुषार्थ पर ले जाना रहा है क्यों प्रकृति लय नाम पुरुषार्थ है ए पुरुषार्थ के अमृतत्व ने प्राप्त करा माटे बंदे साधनभूत है बंदे सोपान है मार्ग पर बना समुच्चय एवं से बे सोपान हो एक पगथिय पीछे बीजे पगथ तो बंधन समुच्चय थो जैसे बीजा पगथ सीधा ना पड़ी सके पहले एक पग पहले पगथिय पीछे बीजे पगथिय व्याकृता और अव्याकृता बंधन उपासना संभूतिं च विनाशं च हाँ ये बात है संभूतिं च विनाशं च यस्तद्वेदो भयं सह विनाशेन मृत्युं जीत्वा असंभूत्यामृतमश्नुते संभूतिं च विनाशं च यस्तद्वेद उभयं स ये संभूति उपासना और विनाश उपासना बंधे ने साथ अनुष्ठान करे थे बंधन समुच्चय करे थे विनाशेन मृत्युं तीर्त्वा ये विनाशी उपासना से मृत्यु करी देने संभूतिया मतलब संभूतिया संभूतिया संभूति उपासना से अमृतत्व ने प्राप्त करे इतने आश आने कारण बहुत गुजवाड़ो थे आम वही बजे विनाश शब्द वापस એટલે સંભવ અને અસંભવ શબ્દ પહેલા સંભૂતિ અને અસંભૂતિ 12મા મંત્રમાં સંભવ અને અસંભવ 13મા મંત્રમાં અને વિનાશ અને સંભૂતિ અને વિનાશ આ 14મા મંત્રમાં દરેકમાં જુદા શબ્દો છે અર્થ સરખા થાય છે ત્યારે સંભૂતિ અને વિનાશ એ બે શબ્દના અર્થ એટલે સંભૂતિ અને અસંભૂતિ સમજે પણ શું એ સંભૂતિ અને વિનાશ બંનેનો સરખો જ સંભૂતિ એટલે કે કાર્ય તો વિનાશમાં કાર્યનો ધર્મ છે માટે વિનાશ અને સંભૂતિ બંને સરખો જ થાય તો વિનાશથી મૃત્યુ ઉતરી જઈએ અને પછી વિનાશથી ભાઈ અમૃતત્વ પ્રાપ્ત કરીએ તો બરોબર છે નહીં એટલે શંકરાચાર્ય કરે છે કે ભાઈ આ સંભૂતિ અસંભૂતિ સંબંધી જોઈએ બીજી પંક્તિમાં વિનાશ અને મૃત્યુ તીર્થવા સંભૂતિ અથવા અકાર હોય એ અકાર લોક સમજવો જોઈએ સંભૂતિ આ એને પહેલા સંભૂતિમાં પણ એકા સમજ અસંભૂતિ કે વિનાશ એવું વાંચું એ સમજાવશે એટલે સંભૂતિ છે વિનાશમ છે એ ભાષ્યમાં કહે છે હવે સંભૂતિ છે વિનાશમ છે યસ્તદ્વેદો ભયં સહ એટલે એમાં કઈ બહુ સમજાવવાનું નથી સંભૂતિ અને વિનાશ આ બંનેનો એક સાથે જે ઉપાસના કરે છે બીજી પંક્તિ સમજાવે છે વિનાશે મૃત્યુ તીર્થવા સંભૂત્યા અમૃત મશ્નુતે એ બીજી પંક્તિ સમજાવે છે વિનાશેન વિનાશ ધર્મ યસ્ય કાર્યસ્ય સહ तेन धर्मिणा अभेदेन उच्यते विनाशः इति तो नवो शब्द विनाश ए विनाशेन विनाश धर्मस्य सह अतद् विनाश सह विनाश ने भाई रक्षणा वृत्ति से धर्म द्वारा धर्मिनो सूचन करामायो तो विनाश धर्मस्य विनाश એનો ધર્મ છે કાર્ય છે જે ઉત્પન્ન થાય એનો નાશ થવાનો છે કાર્ય અર્થાત જે ઉત્પત્તિ થઈ છે એના માટે નાશ થવાનો છે તો નાશ કે વિનાશ એનો ધર્મ છે એ કહેવાય કાર્ય તેથી આ વિનાશ તો ધર્મ છે એ દ્વારા કાર્ય ધર્મી છે એનો નિર્દેશ યસ્ય કાર્યસ્ય તેન ધર્મિના અભેદેન ઉચ્યતે આ ધર્મ અને ધર્મી બંધના અભેદને સ્વીકારીને કહેવામાં આવ્યું કે વિનાશ હતા કાર્ય
तो विनाश है मृत्यु दीप आ विनाश ने अर्थात कार्य नहीं उपासना दी मृत्यु ने करी जाए तो ये समझाया थे कि बेटे तदुपासनेन अनैश्वर्य अधर्म कामादि दोष जातम् अनैश्वर्यम् अधर्म कामादि दोष जातम् च मृत्युं तीर्त्वा हिरण्यगर्भोपासनेन हि अणिमादि प्राप्तिः फलम् तेन अनैश्वर्यादि मृत्युम् अतीत्य असम्भूत्य अव्याकृतोपासनया अमृतम् प्रकृतिलयलक्षणम् अश्नुते विनाश विनाशेन तेन विनाशेन तद उपासनेन विनाशनी कार्य ब्रह्मनी हिरण्य गर्भनी व्यक्त परमात्मा ने क्षर पुरुष की उपासना थी एना ध्यान थी एनी सेवा थी शू मृत्यु ने करी जाए अव्यक्त ब्रह्मनी कार्य ब्रह्मनी उपासना थी साधक मृत्यु ने करी जाए हम जो एक प्रकार शब्द ना प्रयोग नहीं कर आग कर आग तो कर्म उपासना समुच्चय मे काम अविद्या मृत्यु तीर्थवा विद्या अमृतमश्नुते अविद्या अर्थात कर्म से मृत्यु ने तय देने विद्या उपासना से अमृत ने प्राप्त करे तो क्या समझा कि अविद्या कर्म ये कर्म से क्या प्रकार मृत्यु ने तरी जाए तो समझा स्वाभाविकम मृत्यु એટલે સ્વાભાવિકમ કર્મ જ્ઞાનમ છે સ્વભાવ દોષને વશ થઈને રાગ દ્વેષ વગેરે આવેગોને વશ થઈને જે કર્મને ઉપાસના કર્મને ચિંતન કરવામાં આવે એ આપણને હંમેશા નુકસાન કરનારું છે દુઃખ પહોંચાડનારું છે આપણા સ્વભાવની વિરુદ્ધ છે આપણા ધ્યેયની વિરુદ્ધ દિશામાં લઈ જનારું છે મૃત્યુર્મા અમૃતમ ગમે मनुष्य अमरता प्राप्त करवी ये मनुष्य नो ध्येय छे प्रत्येक मनुष्य इच्छे परंतु यार स्वभाव ने वश थई ने राग द्वेष वगैरह आवेगन वश ने आपणे कर्म करिए त्यारे हिंसात्मक कर्म होय बीजाने इजा पहोंचाड़िए अपनी जातने इजा पहोंचाड़िए एम करीने अमरता ने विरुद्ध दिशा में जाइए एटले एने मृत्यु कहेवाय अविद्या मृत्युं तीर्त्वा अंधेथी शास्त्र में विधान करवानो छे ए प्रकारना विहित कर्म थी एटले के मूल्य निष्ठ कर्म थी अहिंसा सत्य वगैरह मूल्य परचायेला कर्म थी निष्काम कर्म थी सेवानी भावना परोपकारी भावना जेवा कर्म थी पोताना स्वभाव पर राग द्वेष पर आवेगो पर मनुष्य विजय प्राप्त करे ए रीते कर्म थी ए प्रकारना मृत्यु न करी जाए विद्या अमृतमस्मृते उपासना थी देवलोक ने प्राप्त थे प्रकार है ये अमृत क्या समझा अभी पर शब्दों के ना एक विनाशन मृत्यु तीर्थवा सम्मूत्या अमृतमस्तु है पर विनाश की मृत्यु करे जैने सम्मूति अमृत प्राप्त करे अब आ मृत्यु ने अमृत मार्ग जुगल हो कर्म उपासना थी पेलू मृत्यु ने अमृत प्राप्त करू तो आ उपासना थी तो बीजा प्रकार मृत्यु अमृतत्व प्राप्त मृत्यु पार थव जो अमृतत्व प्राप्त करव जो एट आ मृत्यु शब्द अर्थ जुदे समझा तद उपासना अनैश्वर्य अनैश्वर्य रूपे अनैश्वर्यादेव मरण हेतुत्वाद मृत्युत्व विवक्षित आसन मृत्यु व्याज अनैश्वर्य ऐश्वर्य अभाव जीवन में ऐश्वर्य अभाव हो तो मणस दीनता कशु हो नहीं पास कोई पूछत ही ना हो कशु हो खावा पीवा मन ये पूरत नहीं मणस ने पी एक बार अपनी आ काम इंद्रिय विषय है ये प्राप्त थे पशी पेलो अर्थ अहंकार अहंकार ने पोषण जरूर पड़े
દરેક વ્યક્તિને પ્રારંભમાં તો અહંકારનું પોષણ કરવાની જરૂર હોય છે. તો કંઈક પોતાનું એક સમાન આત્મગૌરવ એવું લાગે, સેલ્ફ રિસ્પેક્ટ, અસ્મિતા એને કહેવામાં આવે, આત્મગૌરવ. જે લોકો આત્મગૌરવ નહીં ધરાવતા, જે લોકો આત્મા વિશે પોતાનો હીન ભાવ ધરાવે છે, એ હીન ભાવનાને મૃત્યુ કહેવામાં આવે. એ હીન ભાવના પણ પોતાના સ્વભાવ વિરુદ્ધ થશે. આવ્યા કયા પ્રકાર મૃત્યુ? તો કે અમૃતત્વ પોતાનો સ્વભાવ છે, એના કરતા મૃત્યુ તરફ જેવું આનંદ પોતાનો સ્વભાવ છે, અવગણના કરીને વિશ્વ જે આનંદ નથી એમાં ભટકવું, એ પ્રકારના બહિર્મુખતાને મૃત્યુ કહેવામાં આવ્યું. અહીં આગળ દીનતાને મૃત્યુ કહેવામાં આવ્યું. પોતે જીવન કશું સિદ્ધ કર્યું સ્વામી, કાંઈ કર્યું જ નહીં, કંઈ થયું નહીં. નોકરીમાં આવું છું, વેપારમાં કરું છું, ફરાણમાં આવું છું, લગ્નમાં આવું છું, દીકરામાં આવું છું. આ મને તો નિરાશામાં સાંભળ્યા કરે, સફળતા ના મળે તો પોતાની જાત વિશે એને એક હીન ભાવ, હું કંઈ જ નથી, નકામા છું. આમે માણસને પોતાના વિશે અસંતોષ તો હોય જ છે, અજ્ઞાન હોય ત્યાં જ અસંતોષ રહેવાનો. દરેક ખરેખર તો પોતાની અંદર પૂર્ણ થવા ઈચ્છે છે. દરેકને પોતાની પાસે અપેક્ષા કેવી છે? હું પૂર્ણ હોવો જોઈએ, મારામાં કોઈ પ્રકારની ખામી ન હોવી જોઈએ, એવી અપેક્ષા દરેક જેને પોતાની પાસે રાખે છે. એટલા જ માટે પોતાનામાં કશું ખામી કંઈ અપૂર્ણતા દેખાય ને તરત પોતાની જાતનું તરત જ આલોચન કરાવવા, પોતાની ટીકા કરાવવા. આમ બહાર ટીકા કરનારા લોકો અંદર પોતાને બહુ ટીકા કરતા હોય, એમની અંદરની ટીકા સાચી ના શકે એટલે બહાર કકડાટ કરે. પણ આ માણસ જાત છે ને એ અનેક પ્રકારની અપેક્ષા રાખનારી છે, સૌથી વધારે અપેક્ષા પોતાની પાસે જ રાખનારી. એટલા માટે કહેવામાં આવ્યું કે ભાઈ આપણને જ્યારે અંદરથી આવી હીન ભાવના થાય, હું નિષ્ફળ છું, ગરીબ છે, પરતંત્ર છે, પરવશ, પરવશને ક્યારેય સુખ ના હોય. સર્વમ પરવશમ દુઃખમ, જ્યાં પરવશતા છે દુઃખ છે. આધા નફો તો પૈસા માંગવા, તો દર મહિને પૈસા માંગવાની એવો કે રીત છે. ઘણા ઘરમાં આવી રીત પત્ની હોય અને પછી દર મહિને પેલો આપે એટલા જ પૈસા, આટલા છે અમારે ઘર ચલાવો, અને પછી કેવી રીતે ચલાવો? બસ આ છે એને 25,000 હોય પણ અહીંયા 3,000 રૂપિયા આપી જાય, વધારે આપે છે. જે કારણ હોય, શું કન્જ્યુસ થાય છે કઈ જાતની ખબર, પણ બસ એવું કોઈ મારે કે ધર્મ કર્મ કરો કંઈ કરી જ ના શકું. આમ કેવી પરવશતા લાગે આપણને? કોઈ સ્વતંત્ર નિર્ણય ના લઈ શકીએ, કોઈ સ્વતંત્ર જ આપણે ના હોય, પૂછી પૂછીને કરવાનું, આપણે કરીએ એને બીજા ઓવરરાઈડ કરે, બીજા પછી આપણો નિર્ણય લીધો હોય એ નિર્ણયને ફગાવી જાય, આવું ના કહેવાય. આપણે જરા કંઈ કામ પડે ને સરકારી ઓફિસમાં જઈને દરેક બધાની કાળ કે બધાની કાકરૂંદી કરવાનું, એ કેમ હોય? શું કે લાગો કે તરત કામ પતી ગયું હોય, શું પેલાનું કામ કેવું પતી ગયું? આપણું ના પતું આપણે લાગવગ ના હોય, પરવશતા હોય, સ્વતંત્રતા હોય, આવી વસ્તુ બહુ સાલતી હોય છે અંદર. વેદાંત શાસ્ત્ર તો કહે છે કે તું નથી આવો માટે આને છોડ, પણ એ નહીં છોડતા નથી. જ્યાં સુધી માણસને કંઈક અંશે અહંકારનું પોષણ ના થાય ત્યાં સુધી હથોડા માર માર કરો તો છૂટવાનું નથી. ગમે તેટલા હથોડા મારી પણ પોતાના વિશેના દીન ભાવના જતી જ નથી. અને આ દીન ભાવનાનું જો પ્રવાહ ચાલ્યા જ કરે તો ધીમે ધીમે આપણે નિરાશ, દુઃખી, નિરાશ થઈ જાય, નાસીપાસ થઈ જાય. એમાંથી પછી જોડે ડિપ્રેશન, સેડનેસ, ડિપ્રેશન, બધું ડિપ્રેશન, બધું આંતરિક જે દુઃખ છે બધું અમારી આવે છે. પોતાના વિશેનો અનાદર, પોતાના વિશેનો સંતોષ, પોતાના વિશેનો અસંતોષ, અનાદર, તિરસ્કાર, પોતાની વિશે સાથે યુદ્ધ, પોતાનો સ્વીકાર, આ એક મહા આ મૃત્યુ છે ને. એટલે પહેલા આ મૃત્યુમાંથી પણ ઉપર ઉઠવાની જરૂર છે. અને ઐશ્વર્યમ, ઐશ્વર્યના અભાવે મૃત્યુ.
એટલે હું જે કંઈ કરવા ઈચ્છું એ પ્રકારનું કંઈ કરી શકું, સ્વતંત્રતા. મને લાગે જીવનમાં કંઈ સિદ્ધ કર્યું, સાવ નકામું નથી. એમ તો પછી ક્યારે સંતોષ તો મળવાનો જ નથી, ગમે તેની સિદ્ધિ પ્રાપ્ત કરીએ તો એ પણ નથી મળવાનો. ત્યાર પછી વિવેક આવે, પરીક્ષ લોકાન કર્મચિતાન બ્રાહ્મણ નિર્વેદ માયા નાસ્તિ અશ્રુત શ્રુતેના. કર્મ કરવાથી જે પ્રાપ્ત થાય એ તો મર્યાદિત થવાનું છે અને એનાથી મને સંતોષ થવાનો નથી. તો કર્મ કરીને જે પ્રાપ્ત કર્યું હોય અને આપણને એક સંતોષ થયો હોય ત્યાર પછી વૈરાગ્ય છે ને, એ વૈરાગ્ય થોડો તંદુરસ્ત હોય, સ્વસ્થ વૈરાગ્ય હોય, નીકર નહીં હોય. નીકર આપણે સાધુ થઈ ગયા ખરા અને પછી બધાનું જોઈ જઈને પેલો જો કેવો મજા કરીને ઘરમાં જો પેલા પાસે કેવું છે ફલાણા, એટલે ભાઈ તેને તારી જાતે છોડ એ તો ખરું. પછી અંદરથી આપણે સાડે આચ્યા, ચલો ગ્રહસ્થની ઈચ્છા ના કરો, બીજા સાધુઓની ઈચ્છા કરો, જો પેલાનો આશ્રમ કેટલો મોટો છે, એના ત્યાં કેવું છે ને ફલાણા, જો ભાઈ એના એના અનુયાયીઓ કેટલા છે ને આપણા કેટલા, અનેક વસ્તુ સારા કરે. આ પ્રકારનો હિસાબ આપણે બતાવ્યો ના હોય જીવનમાં. હવે અસંતોષ લઈને માણસ સંન્યાસી બને તો એ તો રહેવાનો જ છે. સંન્યાસ દ્વારા પછી અસંતોષથી મુક્ત થવાનો પ્રયત્ન કરે, એ દ્વારા પછી પોતાનું જમાવે ને એમ કહીને કંઈક ચાલો તોય વાંધો નથી. પણ કોઈક રીતે ઐશ્વર્યની જરૂર મોટા ભાગના માણસ હોય છે, જેવા કોઈક સંસ્કાર લઈને આવ્યા હોય, જે લોકોને નથી જરૂર એવા હોય છે, નથી બધા એમને કોઈ રસ નથી હોતો, એમને પહેલેથી વૈરાગ્ય હોય, તંદુરસ્ત સ્વસ્થ વૈરાગ્ય. એનું કોઈ નથી ન જોવા પણ નિયમ નથી, પણ મોટે ભાગે નથી. મોટે ભાગે લોકો આવે કે મારે નોકરી છોડીને જીતા તું પહેલા કઈ ભણ, નોકરી કર, પણ આમ કર એવી સલાહ આપી આપણે. કારણ કે આ સ્મશાન વૈરાગ્ય જે કંઈ કર સાચો વૈરાગ્ય ખબર ના પડે ઘણી વાર, એ જરા થોડા દુઃખના પ્રસંગો બન્યા નિરાશે જમીને છોડો બધું સ્વામી બધું જોયું, કોઈ કોઈનું નથી સમજી લો, એ સમજ બરોબર નથી. હું ત્યાં કોઈનું નથી એટલે અહીંયા કોઈનું નથી થવાનું પડે, જ્યાં જઈશ ત્યાં કોઈ કોઈનું નથી. એ તું સ્વતંત્રતા પ્રાપ્ત ના કરે ત્યાં સુધી જીવન છોડવાનો વચન નથી. સંન્યાસ એટલે શું? માણસ ઇમોશનલ મેચ્યોરિટી લાગણીના સ્તરે તો સ્વતંત્રતા પ્રાપ્ત કરે. આખો દાડો કોઈ મારા માથામાં બેટા ફલાણું ઢીકણું આખો આશ્વાસન આપ્યા છે અને એવી જરૂર હોય તો હોય ને, એવી ખોટી જરૂર નથી. પણ સંન્યાસ એને માટે નથી, એને માટે ગૃહસ્થ આશ્રમ, જેથી કોઈ સાચી વાત છે. આપણે જોઈએ એવી સહકાર જોઈએ, સહવાસ જોઈએ, બધું જ જોઈએ, કેમ ના જોઈએ, ના નથી. એને માટે યોગ્ય જીવન પસંદ કરવું જોઈએ. પછી એવું છે, દરેક જીવનની વિશેષતા હોય છે, એટલે માણસે જરૂરિયાત હોય ધૂનો નથી. ધર્મ આગ્રહ બોધે શું કામો શું ભર, આ જરૂરિયાત હોય તો સ્વાભાવિક છે, એનો કોઈ દ્વેષ ના કરે. માત્ર જરૂરિયાત યોગ્ય રીતે પૂરી થવી જોઈએ. ધર્મ અવિરુદ્ધ દરેક દરેક જરૂરિયાત પૂરી કરવા માટે એની કંઈક યોગ્ય રીત છે, એ પ્રમાણે પૂરું થઈ જાય. બરાબર. તો સંન્યાસની વાત છોડો ને, સંન્યાસ કોઈ પણ માણસ જ્યાં સુધી પોતાનો અહંકારનો કંઈક પોષણ ન થયું હોય ત્યાં સુધી જાત વિષયનો તીવ્ર અસંતોષ રહે, એ તીવ્ર અસંતોષ પોતાને જાત વિષય એના જ મૃત્યુ, એમાં ઈશ્વરનો અભાવ નહીં. હું એમ માનું છું કે મારામાં ઈશ્વર નથી, બસ ભલે અભાવ ના હોય તો લાખ રૂપિયા મારી 10 લાખ હોય તો મને મારી પાસે કંઈ નથી, અને કોઈને 50 હજાર સ્વામી ઘણા છે એમ કે એવું લાગે. સ્વામી મને 3300 રૂપિયા મળી ગયા, એટલે શું મળી ગયો છે, હવે એને સમજો આનંદ થઈ ગયો. આ મારે 3 લાખ મળે તો એને કંઈ થતું નથી. એટલે પોતાના વિષયની જ આવી જાતને તીવ્ર સંતોષ, એને મારો કોઈ ધોરણ નથી, એવું તો નથી ભણવાનું. ગમે તો ઐશ્વર્ય પ્રાપ્ત કરીએ એટલે આપણી જાતમાં સંતોષ થવા, એવું નથી ભણવાનું. અથવા કંઈક ઐશ્વર્ય પ્રાપ્ત કર્યું હોય અને કંઈક આપણા વિશે કંઈક ગૌરવ જન્મ્યું હોય કે ભાઈ હું કંઈ કરી શકું છું, પછી છોડી દઉં, તો પછી છોડવાનો રંજ ના રહે. એટલું નહીં પણ એટલે રંજ ના રહે. તો એ અનૈશ્વર્ય અર્થાત પોતાના વિષયમાં જે અસંતોષ છે તીવ્ર અસંતોષ, એને જ મૃત્યુ કહેવામાં આવ્યું. એટલે એમાંથી શું થાય,
अधर्म कामादि दोष जातम च मृत्युम। तो ये माणस अधर्म का आश्रय ले, कामना जन्मना करती हो एट पे अधर्म काम, धर्माविरुद्ध धर्म ने अनुरूप कामना बरबर अधर्म काम, धर्म के विरुद्ध पी ते कामना संतोष करो एनु नाम मृत्यु। टूक में जयरे अपना एक प्रकार की वृत्ति जन्मे के धर्म ना विरोध करें अपनी कामना पूरी करें એને એ મૃત્યુ કામ આવે એ ક્યારે જન્મે અને ઐશ્વર્ય ઐશ્વર્યના અભાવને કારણે જન્મે એટલે તો પછી વ્યક્તની હિરણ્યગર્ભની ઉપાસના કરવી જોઈએ અને એની સાથે તાદાત્મ્ય પ્રાપ્ત કરીને અહીં બાળ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી જોઈએ। ચાલો એવું નહીં કહે છેવટે આ વ્યક્ત જગતની આરાધના કરીને એમાંથી જે કઈ ધન સંપત્તિ સત્તા પ્રતિષ્ઠા વગેરે ઐશ્વર્ય છે એ કઈ અંશે પ્રાપ્ત કરવું એમ હવાથી કઈ જતું નથી રહેવાનું એક કામ જેમ વધારે મળે તેમ કામના વગેરે જેવી થવાની જ છે પણ એ તો પછી આપણે થોડો અનુભવ લઈએ ત્યારે આપણે ખબર પડે આપણે કહેવા જ નહીં થતું ક્યાંક અનુભવ કર્યા પછી જરા વાત તો સાચી જ છો એટલે આપણને લાગે વાત સાચી છે કે લોભનો શોભ હતો નથી ગમે તેટલો પ્રાપ્ત કરી તો સંતોષ જન્મતો નથી તો આપણને એવું કે પછી વાંધો નથી માત્ર કોઈ કહ્યું આપણે સ્વીકારીએ એ પૂરતું નથી એ રીતે કોઈ રીતે ઐશ્વર્ય પ્રાપ્ત થાય એટલે આત્મગૌરવ પ્રાપ્ત થાય અને તો જ માણસ આગળ વધી શકે આત્મગૌરવ નથી હોતું એ વ્યક્તિઓ આધ્યાત્મિક રીતે પણ આગળ નથી વધી શકતી કારણ કે એ આત્મ વિશે હીનતા રહી જતી હોય તો હંમેશા મનમાં સંઘર્ષ ચાલ્યા જ કરતો એ વસ્તુ પછી એને વેદાંતના ચિંતન વગેરેમાં પણ સ્વસ્થ ના થવાય દ્રઢ ના થવાય હિરણ્યગર ઉપાસન અણીમારી પ્રાપ્તિ ફલમ હિરણ્યગર ઉપાસન અણીમારી પ્રાપ્તિ કેમ થાય તો કહે છે यथा क्रतुरस्मिन् लोके पुरुषो भवति तथा इतः प्रेत्य भवति इति श्रुते है कि जे प्रकारनी भावना आ जीवन में सेवी हो ए प्रकारनी गति मनुष्य मृत्यु भी प्राप्त करे यथा क्रतुः या दश क्रतु या दश क्रतु स्वयं यथा क्रतुः जे प्रकार निर्णय जीवन में करे जे निर्णय सदा जारी रखा जे प्रकार की भावना सदा सदा तद्भाव भावित તથા ઇદમ પ્રેત્ય ભવતી જે પ્રકારની ભાવના અત્યારે જાળવી હોય અત્યારે ભાવના રૂપમાં છે તો પછી એ ભાવના મૂર્તિમંત બને અત્યારે મનમાં ઈશ્વરની ભાવના છે દેવતાની ભાવના છે મૃત્યુ પછી દેવતાનું રૂપ પ્રાપ્ત થાય તો અત્યારે હિરણ્યગર્ભની ભાવના છે મૃત્યુ પછી દેહના ત્યાગ પછી હિરણ્યગર્ભની આકાર પ્રાપ્ત થાય અણિમાદિ સંપન્નો હિરણ્યગર્ભો અહમસ્મી ઇતિ ભાવનાય ભાવયતઃ અણિમાદિ સંપન્ન હિરણ્યગર્ભો હું છું સગુણ બ્રહ્મ છું પરમાત્મા તો બહુ વસ્તુ છે પ્રેમ સ્વરૂપ પરમાત્મા એમ કહી શકાય શું બનવું છે ને બરાબર ઈશ્વરની ઉપાસના એટલે માત્ર નહીં પ્રભુતાની ઉપાસના નહીં એ પ્રભુતાની ઉપાસના બધા કરે પ્રભુની ઉપાસના કરતો નથી પ્રભુની આપણે ઉપાસના કરવાની અહીં પ્રભુતાની ઉપાસના કરવાનું કહેવામાં આવ્યું જેથી આંતરિક અસંતોષથી મુક્ત થાય એ ન હોય તો કંઈ જરૂર નથી કોઈ તુલસીદાસજી કે સુરદાસજી આવી જરૂર નથી પડે કેટલા સંત મહાત્માઓ થઈ ગયા અને તો ક્યાં પત્તો લાગવાનો કર્યો હશે ભૂતકાળનો જન્મ શું ખબર પડે પૂરો જન્મ કરીને આવ્યા હશે માટે એમાંથી મુક્ત થઈ ગયા બને પણ મારી સંપન્ન હિરણ્ય ગર્ભામસ્મી અણીમાદી વગેરે અણીમા વગેરે જે સિદ્ધિઓ છે એ સંપન્ન હિરણ્ય ગર્ભ જે તે હું છું એ પ્રકારની ભાવના એ પોતાનું ધ્યાન કરતા કરનાર માટે તાદૃશ ફલાવ આપતે ઔચિત્યા દેખે એને એ પ્રકારનું ફળ પ્રાપ્ત થાય એટલે અનૈશ્વર્ય રૂપે અધર્મ કામના રૂપે એ જે મૃત્યુ છે એને જે માસ કરી જાય પછી સંભૂત્યા અમૃતમશ્રુત કહે છે
तेन अनैश्वर्यादे मृत्युम अतीत्य असंभूत्या अव्याकृतोपासनया अमृतम स्वरकृतिलयलक्षण अश्नुते तेन आ व्यक्तने हिरण्यगर्भने कार्यब्रह्मणि उपासनादि अनैश्वर्यादि मृत्युम अतीत्य विनाशेन मृत्युम तीर्त्वा इति अनैश्वर्य आत्मगौरव भाव आत्महीनता रूपी मृत्यु ने पार करें असंभूत्या असंभूत उपासना थी अव्याग्र उपासना अव्याकृत उपासना थी अमृतम अमृतत्व ने प्राप्त करे ये अमृत कहुजे प्रकृति लय लक्षण अश्नुदे प्रकृति में लय प्राप्त करो ये प्रकार की अमरता है। अमरता क्या है? बहु दीर्घ काल 10 मनवा 100 मनवांतर एट हजार मनवांतर केतु दे बहोतर मनवांतर एट ब्रह्मा जी ने एक दिवस हजार मनवांतर केतु थे अब जो वर्ष रही है एट मनुष्य जीवन की तुलना में तो ये अमरता ज कहवा अमृतत्व એટલે પ્રકૃતિ લય લક્ષણ અશ્નુદે આ બધાનું અમૃતત્વ પ્રાપ્ત કરે તો છેલ્લા વાક્યમાં કહે છે સંભૂતિ ચ વિનાશં ચ ઇત્યત્ર અવર્ણલોપેન નિર્દેશો દ્રષ્ટવ્યઃ પ્રકૃતિ લય ફલશ્રુત્યનુરોધાદ तो पहला मंत्र पहली पंक्ति में संभूतिम च विनाशम च इत्यत्र अवर्ण लोपेन निर्देश द्रष्टव्य है ये संभूति ने बदले असंभूति से ये प्रकार निर्देश जो जोइए अकार लोप है छांद सही भाव है ये खरेखर असंभूति लखू जो तू पर श्रुति में अकार लख्यो नहीं छांद એટલે કે વેદની અંદર આવી અનિયમિતતાઓ હોય તો એ પ્રકારની એક અનિયમિતતા જોઈ લેવાની કે વેદનું વેદની સ્વતંત્રતા સમજી લેવાની વેદમાં વ્યાકરણનો નિયમ પછી આવે અને એથી વેદ વ્યાકરણના નિયમોના અધીન થઈને કામ કર્યું વ્યાકરણ વેદના વેદ પ્રમાણે થવું જોઈએ એટલે પાણી ઋષિના વ્યાકરણમાં વેદના જેટલા વાક્યો છે મોટા ભાગનાનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરતા જે કઈ વેદમાં પ્રયોગો થયા છે બધા પ્રયોગો સમજાવવા માટેના સૂત્રો ઘણા રચ્યા છે અને છતાંય પણ બધાનો સમાવેશ ન થઈ શકે નહીં તો હજારો લાખો સૂત્રો થઈ ગયા બધું ઘણા એમણે 4000 ને કેટલાક સૂત્રો રચ્યા એમાં મોટાભાગના જે પ્રયોગો છે એ પ્રયોગની સમજ આવી જાય કે કેટલા પ્રયોગો છે જે હજી પણ આ સૂત્રની એની વ્યવસ્થાની બહાર છે એને છાંદસ કહેવામાં આવે એટલે કે વેદમાં આ પ્રકારના પ્રયોગોને આપણે છે એવા સ્વીકારી લેવા પૂર્વમંત્રેણ સાકમ અસ્ય મંત્રસ્ય સમિતા પાઠયતુ એંગ પદાંતાત અતિ પૂર્વરૂપત્વમાં શક્ય અવગંતુમ ધ્યેયમ અથવા એમ કહી શકાય કે આપણા મંત્રનો પાઠ કરતા હોય તો આગળનો 13મો મંત્ર ઇતિ શુશ્રુમધ્યાનામ એનસ્તદ્વિચક્ષરે સંબોધિં ચ વિનાશ એમ સાથે પાઠ કરતા હોય તો ભાઈ સંસ્કૃતમાં એક વ્યાકરણમાં એક સૂત્ર છે એંગ પદાંતાત અતિ ઇતિ એ પછી જ્યારે અ આવે ત્યારે આનો લોપ થઈ શકે એટલે અવગ્રહ ચિહ્ન લખતા હોય એ પછી કે એવું પછી જ્યારે અ આવે ત્યારે એનો લોપ થઈ શકે એટલે સંભૂત્યા મૃતમશ્નુદે નહીં એ નસ્તર દ્વિચિત અક્ષરે એ આવ્યો પછી સંભૂત્યા આવે એટલે એવું કહી શકાય કદાચ અહીંયા આનો લોપ થઈ ગયો પેલા પેલા વ્યાકરણ નિયમ પ્રમાણે એમ પણ કહી શકાય એટલે અસંભૂતને બદલે સંભૂતિ છે ક્યાં તો અનો નિર્દેશ નથી એ છાંદ છે એટલે કે વેદનો પ્રયોગ સમજો અથવા સંધિના નિયમ પ્રમાણે સંબોધિ વિનાશમતી ઇત્યત્ર અવર્ણલોપેણ નિર્દેશ દ્રષ્ટવ્ય અવર્ણનો લોપ છે અવર્ણ છે અ છે અક્ષ છે એટલે સંબોધિ છે એવું આપણે સમજવું જોઈએ
આ એક મોડી છૂટ લેવામાં આવે છે. શંકરાચાર્ય માને છે એક છૂટ લીધી સંભૂતિને બદલે. આ સંભૂતિ એ પ્રકારનો પાઠ એમણે પાઠ એટલે એ પ્રકારનો અર્થકરણ પાઠ બદલવાનો નહીં. બીજી પંક્તિમાં પણ તીર્થવા અસંભૂત્યા અનુદમશે ત્યાં પણ અકાર લોભ સમજી લેવાનો. એની માટે ઘણા ઘણી પસ્તાવા પડી છે એમના પર આવું કરવા માટે. કારણ કે દરેક જેમને કહ્યું આગળ તે પ્રમાણે પોતપોતાની રીતે બધા મંત્રોનું અર્થઘટન કરવામાં પોતપોતાની વસ્તુ અંદર એનું સમર્થન શોધતા. એટલે આ પ્રકારે સંભૂતિ અસંભૂતિ ઉપાસનાનો સમુચ્ચય એ શંકરાચાર્ય મારે કહ્યું એ બધા ઘણા લોકોના મંત્રોનો અર્થઘટન માની ના પણ. અને એટલે આવું કેમ થયું મેં કહ્યું તે પ્રમાણે આ એક અર્થઘટન છે જે આખું એ જ આખા ઉપનિષદને વેદાંત સાથે સુસંગત છે. નિતર એક એક મંત્ર લઈને તમે એને જાત જાતને અર્થ કરો એ કદાચ બહુ સારું લાગે, રમણીય લાગે. આ વિચાર સુંદરમ વિચાર ન કરે બહુ સુંદર લાગે. પણ પછી બધાને ગોઠવવા જાય ગોઠવાય ને અંદર દરેક બધું સ્વતંત્ર. પણ એટલે આપણને આપણી બુદ્ધિમાં જે એક વાક્યતા આવીને જન્મે જ નહીં. એટલા માટે એ બધી સમજે છે કે બરોબર નથી. કારણ કે આપણે ઈશાવાસુ ઉપનિષદમાં સ્વતંત્ર ગ્રંથ નથી ગણતા. બધા ઉપનિષદને એક ગ્રંથ ગણીએ છીએ. બધા જ ઉપનિષદનો એમ પણ ચર્ચા કરી બધા જ ઉપનિષદનું એક જ દર્શન હોવું જોઈએ. એક ઉપનિષદ એક દર્શન આપે વ્યૂ આપે તો આપણે પ્રમાણ ન ગણીએ. અને બધા જ ઉપનિષદમાં જે પ્રકારનું દર્શન પ્રાપ્ત હોય છે એને ધ્યાનમાં લેતા આ પ્રકારનું અર્થઘટન છે. જ્ઞાન અને કર્મનો સમુચ્ચય અવિદ્યા અવસ્થામાં હોય વિદ્યાનો સમય ના હોય. એટલે વિદ્યા શબ્દ ઉપાસના થવું જોઈએ. એ સંભૂતિ અસંભૂતિ ઉપાસના કરતા પછી સંભૂતિ એટલે સંભૂતિ ઉપાસના. આ સંભૂતિ એટલે અસંભૂતિ ઉપાસના એ પ્રકારનો અર્થ છે. એ બરોબર ગોઠવાય સમગ્ર રીતે. તો પ્રકૃતિ લય ફરસ્તુતિ અનુરોધાત. કારણ કે સંભૂત્ય અમૃતમાં જો સંભૂતિ અમૃત પ્રાપ્ત થતો હોય તો કેવી રીતે પ્રાપ્ત થાય? પ્રકૃતિ લઈને અમૃત કહેવામાં આવે તો સંભૂતિ પ્રાપ્ત અસંભૂતિથી પ્રાપ્ત થાય. એ રીતે સંભૂત્ય અમૃતમાં સ્મૃતિ બરોબરથી અસંભૂત્ય અમૃતમાં સ્મૃતિ અસંભૂતિથી અમૃતત્વ પ્રાપ્ત થાય. પરંતુ પહેલી પંક્તિમાં પણ અસંભૂતિનો વિનાશ એમાં જોવું જોઈએ. એ રીતે આ મંત્રનું અર્થઘટન થવું જોઈએ. એટલે આ મંત્ર દ્વારા આપણને વ્યાકૃત અને અવ્યાકૃત બંને ઉપાસનાનું સમુચ્ચય કરવાનું કહેવામાં આવ્યું. આપણા જીવનમાં આનો વ્યવહારિક ઉપયોગ એનો અર્થ એવો થયો કે આપણે કર્મયોગનું આચરણ કરતા હોઈએ. યોગ ભાવનાથી પરોપકારની ભાવનાથી કર્મ કરતા હોઈએ તો પરોપકાર કરવા માટે આપણી સામે બે ક્ષેત્ર છે, સંબુદ્ધિ અસંબુદ્ધિ, વ્યષ્ટિ અને સમષ્ટિ. આપણા કર્મમાં વ્યષ્ટિનો ઉપકાર પણ હોય સમષ્ટિનો ઉપકાર પણ હોય. નિત્ર એકને એકને મહત્વ પ્રાધાન્ય આપે બીજાનો અનાદર થઈ જાય. વ્યષ્ટિ અને વ્યક્તિગત વ્યક્તિગત શરીરને પોતાના વ્યક્તિ એટલું બધું આપણે એમાં એટલા રક્ષા બજાવીએ તો કુટુંબનો પણ અનાદર થઈ જાય. હું એટલે વ્યક્તિ એટલે કે કુટુંબનો સભ્ય એ વ્યષ્ટિ, કુટુંબ એટલે સમષ્ટિ. માત્ર કુટુંબને આપણે જેવું જો કરીએ એમાં રક્ષા બજાને એ તો સમાજનો અનાદર થઈ જાય. સમાજને જોજો કરીએ તો પછી પ્રાંતનો અનાદર થઈ જાય. એને જોજો કરીએ તો દેશનો અનાદર થઈ જાય. એમાં તો કેમ દુનિયાનો અનાદર થઈ જાય. કોઈ પણ એક વસ્તુમાં રસાયા બધા હોય એ તો બીજાનો અનાદર થાય છે. ગઈકાલે એક સરસ વાક્ય હતું ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં, થોટ ફોર ધ ડે લખેલું કે દેશ માટે પ્રેમ હોવો ઉત્તમ વસ્તુ છે. તો દેશ માટે પ્રેમમાં પછી સીમડા માટે પ્રેમ શું કામ રાખે છે? દેશ માટે પ્રેમ રાખવો હોય તો સીમડા માટે પ્રેમ રાખવાની શી જરૂર છે? એ સીમડાને પણ છોડી દો. હા કેવું તો આ રીતે કશીક વસ્તુમાં આપણે રસ્યા પચ્યા હોઈએ એમાં રત હોઈએ તો કશાકનો અનાદર થવાનો. હિન્દુ ધર્મમાં પણ તો બીજા ધર્મ અનાદર થવાનો બોલી જેવા તિરસ્કાર તમે સંભાવના કરી. એટલા માટે નિંદા કરવા માટે
કે સંભૂતિ ને સંભૂતિ, વ્યષ્ટિ ને સમષ્ટિ, તો એકે બાળક હોય તો બીજા અનાદર થાય અને તેથી એનું અયોગ્ય પરિણામ આવે બધા માટે. જેવી રીતે આપણી સમક્ષ સરસ અલંકારો મૂકેલા હોય, માત્ર ઘાટમાં ને બધામાં આપણે એવા મગ્ન થઈએ કે સોનું છે વસ્તુને આપણે ધ્યાનમાં ના લઈએ તો બરોબર નથી. અને પેલો સોનું જો જો કરે, અને અલંકારનો ઘાટ વગેરે જે છે એનો આદર ના કરે બરોબર નથી. સોનું તો છે પણ ભાઈ અલંકારનો કોઈ કેટલી મહેનત કરીને સુંદર અલંકાર બનાવે છે એનો ઘાટ ત્યાં જો તો ખરા, આદો જો તો ખરા, એ જો તો ખરો બરાબર. તો તમને સોનાનો પણ આદર અને ઘાટનો પણ આદર બંને ના આદર. પછી ખાલી એની ડિઝાઇન જ જોયા કરીએ, એને પહેલાં અવગણના કરીએ, એની સોનું જોજો કરીએ, નાની ઘણા બધું લેવા માટે એક વિશ્વમાં બસ પકડીને બેસે. પેલા બધી ચિંતા કરે માણસ, એટલે માણસ તો ખરો પણ વ્યક્તિ એ ખરો જ ને. દરેકમાં આના આશા દરેકનો આદર કરીએ એમાં એ માણસ એનો પણ આદર થાય, જો જેને વ્યક્તિ છે એનો પણ આદર થાય, જે સામાન્ય છે એનો પણ આદર, જે વિશેષ છે એનો પણ આદર. બાર વ્યક્તિત્વને જોઈએ આપણે, એને સામાન્ય આદર ના કરી બરોબર નથી. એ પણ ખરો. એટલે નામનું ક્ષર પુરુષ જે છે એ વ્યક્તિ છે, વ્યક્ત છે. ભગવાન કહે કે આ નામ રૂપાત્મક જગત છે એ મારે એનો આદર કરાવો. પણ જો જોડે એનું કારણ જે પ્રધાન પ્રકૃતિ છે એનો પણ આદર કરાવો. અર્થાત વિવિધતામાં એકતા છે એનો પણ આદર. એકતાનો આદર એટલો બધો ના કે વિવિધતાને આપણે અનાદર કર્યો પણ નહીં, કે વિવિધતાને એટલો આદર ના હોય કે એકતાનો અનાદર થઈ જાય એવું પણ નહીં. વિવિધતાનો પણ આદર, એકતાનો પણ આદર. બસ આવું જીવનમાં હોવું જોઈએ, આ પ્રકારની દ્રષ્ટિ હોવી જોઈએ. એટલે છે ને આપણે એકદમ કોઈક એક જ દિશાને આપણે એકદમ જનૂન ના બની જાય કે સાક્ષાત જનૂન એકને વળગી લેવા છે. કશાને વળવાની જરૂર હોય છે ખરી તો આપણે ઉન્નતિ માટે, તો કશાને ભલે વળી જઈએ પણ જોડે જોડે બીજા તિરસ્કાર ના થાય, બીજા અનાદર ના થાય. હિન્દુ ધર્મવાળે ગૌરવ હોય હોવું જ જોઈએ, એને વળગ્યો તો એટલે બીજાનો તિરસ્કાર કરો. એટલે કેવા અક્કલ વગર, અક્કલ વગરના જ છે બધા, છતાંય પણ જે છે તે છે ભલે એમને એમ કરવા. આ જાઓ એમ તો કહેવાય હું મસ્જિદમાં રહું છું એવી જરૂર નથી, છતાંય પણ મસ્જિદ આવે એટલે આમ નાકનું ટેલું ચડી જાય એવું નહીં. જ્યારે આપણે લાઉડ સ્પીકર અલ્લાહ અકબર સાંભળું ના થઈ જાય એવું નહીં. એમને કરવા જે કરતા એટલે નહીં તો આપણા મનમાં સંઘર્ષ, એક સાથે એકમાં તાદાત એટલે બીજા સાથે વિરોધ હોય. અને એ કેવી રીતે જીવનમાં પેલો અનાદર છે, વિરોધ છે, અનાદર છે, તિરસ્કાર છે, એને કેમ મુક્ત થતો? કારણ કે એ મૃત્યુ છે, એ આપણી આધ્યાત્મિક ઉન્નતિને આડે આવનાર છે. એ આદર કદાચ બધું સમષ્ટિની સેવા આપણે ન કરી શકીએ, સ્વામી આખા જગતની સેવા આપણે ક્યાં કરવાના છે? કઈ વાંધો નહીં. ગીતામાં કહ્યું છે દેવાન ભાવયતાને ના તે દેવા ભાવયંતુ. આ દેવતાઓ જે છે અનુગ્રહ કરનારા એ સમષ્ટિ કહેવાય, આપણે ઇન્દ્રિયો જે છે એ દ્રષ્ટિ કહેવાય. તો ઇન્દ્રિયો આપણી છે જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, અંતઃકરણ વગેરે, ત્યારે જ પોતાનું કાર્ય કરી શકે. જ્યારે અધિષ્ઠાન દેવતાનો અનુગ્રહ હોય ત્યારે, તો અધિષ્ઠાન દેવતાને આપણે સહાયની જરૂર છે. આપણે આહુતિ આપીએ ત્યારે એમને એમનો ખોરાક મળે, ત્યારે એમની પુષ્ટિ થાય, તો એમનું કામ કરી શકે. એમનો અનુગ્રહ તો આપણે આપણું કામ કરી શકીએ, આપણો સહકાર હતો એમનું કામ કરી શકીએ. આમ વ્યષ્ટિને સમષ્ટિ બંનેનો સુમેળ હોવો જોઈએ. જે સમાજમાં રહું છું આમ તો સમાજ બધા વ્યક્તિગત સભ્યોનો જ બનેલો છે, સભ્યો ભણેલા છે સમાજ ભણેલો છે, સભ્યો આગળ ગયા સમાજ આગળ વધેલો છે. અને સભ્યો તો પણ છે, છતાંય સમાજ અભણ હશે તો સભ્ય ભણી શકવાની શક્યતા ઓછી છે. એટલે વ્યક્તિ જે છે એની અસર સમષ્ટિ પર પડતી હોય, સમષ્ટિની અસર વ્યષ્ટિ પર પડતી હોય. એટલે જીવનની અંદર આ બંનેનો એક સમુચ્ચય હોવો જોઈએ, સેન્સ બંનેનું પ્રમાણ હોવું જોઈએ. કોઈ પ્રશ્ન ઉકેલની પાછળ પણ જ્યારે તેની ચર્ચા આપણે કરે નહીં, કોઈ પ્રશ્ન ઉકેલમાં આ રીતે આ બંને વસ્તુને ધ્યાનમાં લેવાનું જોઈએ. આપણા જીવનની અંદર પણ જોયું કે તું છે ને વરેલો છે, મારું દાદા છે,
એ તાદાત્મ્ય હું ભલે ભરેલો હોઉં પણ એ બીજાને ભોગે તો નથી, બીજાનો અનાદર તો નથી, બીજાનો તિરસ્કાર તો નથી. એક સામ તો આપણે આખી દુનિયાને બાદ ના ભરી શકીએ, એક સાથે આપણે એક જ પગથિયું લઈ શકીએ સીધા, પણ બીજા પગથિયાનો તિરસ્ હું પાંચમા પગથિયે મારે ચોથાનો તિરસ્કાર કરવો ભલે એની જગ્યાએ, એ છઠ્ઠાની ઈચ્છા કરવાની જરૂર નથી ભલે. આમ આપણાથી ઉતરતોનો તિરસ્કાર પણ નહીં, ચિડિયાતોની ઈચ્છા પણ નહીં. આ રીતે બધાનો આદર થાય, વ્યસ્તી અને સમસ્યાનો, વ્યક્ત અવ્યક્તનો, વિવિધતાનો અને એકતાનો. આ વિવિધતા અને એકતા બધી વ્યવહારના સ્તરે, અંતિમ એકતા પરમ બ્રહ્મ એ તો પછી આ બધાનો આપણે જયારે બધાને અતીત થઈએ ત્યારની વાત છે. પણ ક્ષરણ અક્ષર બંધનો આધાર જયારે હોય ત્યારે ઉત્તમ પુરુષ સ્પન્ય, આ ક્ષરણ અક્ષર બંધન અતીત ક્યાં થઈ જઈએ, બધું પર ક્યાં જઈએ, જયારે બંધનો આધાર જીવનમાં હોય ત્યારે. એટલે ક્ષર અને અક્ષર, કાર્ય અને કારણ, આ બંને પ્રકારની ઈશ્વરની અભિવ્યક્તિ છે. એ બંનેની આરાધના, બંનેની સેવા, બંને માટે સદભાવ આપણા જીવનમાં હોય તો પછી આપણે બંને ઉપર જઈને બંનેનું અધિષ્ઠાન છે એને પ્રાપ્ત કરી શકીએ. એટલે આ છ મંત્રોમાં કર્મની વાત કરવામાં આવી, કર્મમાં ઉપાસના પણ આવી જ જાય, ઉપાસના પણ માનસ કર્મ, તો માણસ કર્મ અને ઇન્દ્રિયના સ્તરે થતું કર્મ બંનેના સમુચ્ચયની વાત કરવામાં આવી. એ કર્મ જયારે કરીએ પરોપકાર જયારે હોય ત્યારે પણ કયા ક્ષેત્રનો, એમાં વ્યસ્તિ અને સમષ્ટિ, વ્યક્ત અને અવ્યક્ત, વિવિધતા અને એકતા, એ બંનેનું કેવી રીતે એ બંને પર પરોપકાર થાય, એ પ્રકારની ભાવના હોય, એ પ્રકારનો પ્રયત્ન હોય, એની પર વાત કરવામાં આવી. તો મનુષ્યનો સર્વાંગી વિકાસ થાય, એક અંગો વિકસી જાય, બોલો આખો દાડો કર્યા કરતો એને ખભાવ મજબૂત થાય અને પગ પછી મજબૂત ના હોય બરાબર નથી, દોડ દોડ ગયા જ કરતો અને પછી એને પગ મજબૂત થાય અને હાથ મજબૂત થાય એવું નહીં. સર્વાંગી વિકાસ, શરીરનો પણ વિકાસ, લાગણીનો પણ વિકાસ, બુદ્ધિનો પણ વિકાસ, આ પ્રકારે કેવી જીવનો સર્વાંગી વિકાસ થાય એ બોધ પણ આપણે આમાંથી લઈ શકીએ છીએ. આ રીતે આ છ મંત્રોમાં સમુચ્ચય જે છે, સમુચ્ચય એટલે કે નિયોજન મંત્ર છે, ગુરુ નિવે કર્માણે જીજે વિશે શતમ સમાહ, એ બીજા મંત્રનો વિસ્તાર આ છ મંત્રમાં કરવામાં. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં પાદરાયણ સૂત્રભાષ્યકૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મુક્તિભેદવિભાગિને વ્યોમવ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ.